બ્રેડ લીધી છે અને તેની ફરતે કિનારી કાઢી લીધી છે. આમ તો ગુલાબજાંબુ બધાને ભાવતા જ હોય છે, પણ આજે મેં બનાવ્યો છે બ્રેડના ગુલાબજાંબુ. 100 ગ્રામ જેટલી મેં ખાંડ લીધી છે અને અડધો બાઉલ જેટલું મેં ગરમ કરીને ઠંડુ પાડેલું દૂધ લીધું છે મલાઈ સાથે. ચમચીના માપે 10 ચમચી જેટલું થાય છે. 1 ચમચી ઇલાયચી પાવડર લીધો છે અને કાજુ બદામના ટુકડા કરીને મેં 1 ચમચા જેટલા લીધા છે. પાણી આપણે 1 કપ લીધો છે. જેટલી આપણે ખાંડ લીધી હોય એથી 3 ગણું પાણી લેવાનું. મેં અડધો બાઉલ ખાંડ લીધી છે એટલે એવું જ બાઉલ મેં બીજું અહીંયા રાખ્યું છે. એ આપણે ભરીને જોઈ જોઈએ કે દોઢ થાય છે કે નહીં. એક બાઉલ ભરાઈ ગયું છે અને બીજું અડધો કપ જેટલું છે એટલે આપણું દોઢ બાઉલ પાણી થઈ ગયું. આ પાણી આપણે ચાસણી બનાવવા માટે લેવાનું છે. ઓઇલ જોશે તળવા માટે. એક મિક્સર જારમાં આપણે બધી બ્રેડના ટુકડા કરીને એને ક્રશ કરી લઈશું. બ્રેડના ટુકડા આપણે ક્રશ થઈ ગયા છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને તેમાં બધો ક્રશ કરેલી બ્રેડનો ટુકડો એડ કરી દઈશું. સાથે દૂધ પણ લઈ લઈશું. દૂધ તેમાં એડ કરતા જશું અને મિક્સ કરતા જશું અને તેના લુવા વડે તેવું બાંધી લઈશું. કદાચ આટલું દૂધ નાખ્યા પછી તમારે બનાવો ત્યારે વધુ દૂધની જરૂર પડે તો 1 જ ચમચી તમે નાખી શકો છો. મિશ્રણને આપણે અહીંયા ડ્રાય નથી રાખવાનું, એકદમ સોફ્ટ બનાવવાનું છે લુવા વડે તેવું. હાથેથી ખૂબ જ મસળી લેવાનું છે. આપણે અંદર એડ કરી દીધું છે અને આપણે સરસ લોટ જેવું સરસ બંધાઈ ગયું છે. હવે આપણે તેના લોહા વાળીને જોઈએ કે બને છે કે નહીં. લોહા આપણા સરસ બને છે. હવે આપણે તેને પાછા તોડીને પાછો લોહો બનાવશું અને તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીને તેને સીલ કરી દઈશું અને પાછો તેને વાળી દઈશું. તો આવી રીતના આપણા બધા ગુલાબજાંબુ આપણે બનાવી દઈશું. ડ્રાયફ્રૂટ તમે સ્કીપ પણ કરી શકો છો જો ન ભાવતા હોય તો. 10 બ્રેડના આપણે 10 ગુલાબજાંબુ બન્યા છે. હવે આપણે ચાસણી બનાવી લઈશું. ચાસણીમાં ખાંડ અને પાણી એડ કરી દઈશું. ચાસણીને આપણે ઘટ બનાવવાની નથી કે બહુ પતલી બનાવવાની નથી. ચાસણીને આપણે મધ જેવી બનાવવાની છે. ગુલાબજાંબુ આપણા બધા અંદર એબ્ઝોર્બ થાય છે બસ એવી જ બનાવવાની છે. ચાસણીને આપણે ટ્રાન્સફર કરી લઈશું અને આપણા ગુલાબજાંબુને સેલો ફ્રાય કરી લઈશું. ગુલાબજાંબુને આપણે ફ્રાય કરી લઈશું. ચાસણીને પણ ચલાવતા રહીશું. ગુલાબજાંબુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તળવાના છે અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો રાખવાની છે. ગુલાબજાંબુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને ગરમ ચાસણીમાં એડ કરશું. ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે અને ગુલાબજાંબુ એડ કર્યા પછી આપણે એનો ગેસ પર 10 મિનિટ રાખવાના છે અને પછી તેને 1 કલાક ઢાંકીને રાખવાના છે અને પછી ઠંડા પડે એટલે પછી આપણે એને સર્વ
આપણા ગુલાબજાંબુ. અંદરથી જ્યુસી અને સોફ્ટ અને બહારથી કડક એવા સરસ બન્યા છે. તો તૈયાર છે ગુલાબજાંબુ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.